पिता अने पुत्र अने पवित्र आत्मा ने नामे आमीन। प्रभु ईसुमा वाला धर्मजनों अने बाड़कों, आजे माता धर्मसभा निर्दोष बाड़कोनो त्यौहार उजवे छे। संत माथीनो शुभ संदेश तेनो बीजो अध्याय अने कलम 13-18 मां आपने ईसु ने खातर आ निर्दोष बाड़कोनी कतल करवामां आवे छे ए घटना आपने वांचवा मळे छे। हेरोद आ बाड़कोनी कतल करी नाखे छे अने आ बाड़को अजाण छे, छता पण ईसु ने खातर शहीदी वोरे छे, ईसु ने खातर पोतानुं रक्त वेवड़ावे छे अने एना कारणे आजे आपणे आ त्यौहार उजवी रह्या छीए। तेओ जाणता नहोता छता पण ईसुने खातर पोतानुं रक्त वेवड़ावी ने शहीदी पसंद करे छे। आजे ज्यारे आपणे आ त्यौहार उजवी रह्या छीए त्यारे आपणे एवा बाळकोने याद करीए। घणा बाळकोने गर्भपातमां ज तेमने आ दुनियामां आवता पहेला ज मारी नाखवामां आवे छे। घणीवार आपणे गर्भपातનું કારણ થઈ પડીએ છીએ, ઘણીવાર આપણે હીરો બની જઈએ છીએ, ઘણીવાર આપણે સૈનિકો બની જઈએ છીએ અને આ નિર્દોષ બાળકને આ દુનિયામાં આવતું અટકાવીએ છીએ। આજે માતા ધર્મસભા આપણને આવા બાળકોને યાદ કરવાનું કહે છે જેઓને આપણે આ દુનિયામાં આવતા અટકાવ્યા છે। એ બાળકોને દુનિયા જોવાનો અધિકાર હતો પણ કદાચ તે લોકો આ દુનિયા જોઈ શક્યા નથી। તો આજે એવા બાળકોને યાદ કરીએ કે જે આ દુનિયામાં નથી અને આપણા બાળકોને પણ યાદ કરીએ। આ નિર્દોષ બાળકોએ જેમ ઈસુ ખાતર પોતાનું રક્ત વેવડાવ્યું તેમ આપણા બાળકો પણ ઈસુને ખાતર હંમેશા ઈસુના શુભ સંદેશને ખાતર હંમેશા તત્પર રહે, ઈસુનો શુભ સંદેશ ફેલાવે એવી પ્રેરણા આપણે આપણા કુટુંબમાં આપણા બાળકોને આપીએ અને એ દ્વારા આપણે ઈશ્વરના રાજ્યના સહભાગી બનીએ। માતા પિતા તરીકે આપણી ફરજ છે કે આપણે આપણા બાળકોને સન્માર્ગે વાળીએ। માતા પિતા તરીકે આપણી ફરજ છે કે આપણે આપણા બાળકોની નિર્દોષતાને ધ્યાનમાં લઈએ। તો આવો ઈશ્વર આપણને આ કૃપા આપે એ માટે ખાસ પ્રાર્થના કરીએ। હે પ્રભુ, શબ્દો બોલીને નહીં બલકે રક્ત રેલાવીને નિર્દોષ બાળકોએ તમારા નામનો મહિમા કર્યો, અમારે મોડે જે શ્રદ્ધાનો અમે ઇકરાર કરીએ છીએ તેને અમારા જીવનમાં પ્રગટાવવાની અમને શક્તિ આપો, આમેન। પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન।